કેટલાઇઝર મોડર્ન સ્કૂલ ધોરણ સિનિયર કેજી. બાળકો, આજે આપણે સામાન્ય જ્ઞાન એટલે કે આપણું થોડુંક તો આપણે જનરેશન પ્રમાણે કે થોડુંક આપણો પરિચય તો આપણે હોવો જ જોઈએ. તો આપણો પરિચય એટલે કે કોઈક આપણે અજાણી વ્યક્તિ કે આપણા સગા સંબંધી કે આપણા મમ્મી પપ્પા, ભાઈ બહેન, મોટા ભાઈ બહેન હોય, આપણા બા દાદા હોય કે કોઈ આજુબાજુમાં આપણને પૂછે કે તમારું નામ શું છે, તમારા મેડમનું નામ શું છે, તમારા સ્કૂલનું નામ શું છે, તમે જે સ્કૂલમાં જાઓ છો તે પ્રિન્સિપાલનું નામ શું છે, ક્લાર્ક મેડમનું નામ શું છે, તમારા મમ્મી પપ્પાનું નામ શું છે, તમે ક્યાં રહો છો, તમારો ઘર નંબર કયો છે, તમારો મોબાઈલ નંબર શું છે, તમારા ફ્રેન્ડનું નામ શું છે, એવું લોકો પૂછતા હોય છે ઘણીવાર. તો આપણને તે જ ખબર ના હોય તો આપણને કોઈક ક્યારેક શું કે આને કાંઈ આવડતું નથી, કહે છે ને એમ કે તને કાંઈ આવડતું નથી. તો હું અહીંયા તમને મારો પરિચય એટલે કે તમારો પરિચય તમારે કઈ રીતે શીખવો અને કઈ રીતે તમારે યાદ રાખવો તે હું તમને અહીંયા શીખવાડીશ. હવે બાળકો, તમારે જૂન મહિનાના પુસ્તકમાં પેજ નંબર 24 ઉપર છેલ્લે આપેલું છે મારો પરિચય. ત્યાં તમારે પણ લખવાનો પણ છે પેન્સિલથી મારો પરિચય કઈ રીતે લખવો તે જો હું અહીંયા શીખવાડું છું. મારો પરિચય સામાન્ય જ્ઞાન. પપ્પાનો અહીંયા બાળકો તમારે પહેલાંમાં પપ્પાનો ફોટો લગાડવાનો છે, અહીં તમારે તમારો ફોટો લગાડવાનો છે અને અહીંયા મમ્મી પપ્પાનો ફોટો લગાડવાનો છે. હવે પેલું જો ઓપ્શન આપેલો છે કે મારું નામ. મારું નામ શું છે? અહીંયા બાળકો તમારે તમારું નામ લખવાનું છે કે તમારું નામ શું છે. તો તમારું નામ પ્રિન્સ હોય, રાજ હોય, કેનિલ હોય, જે હોય અહીંયા તમારે પોતાનું નામ લખવાનું છે. સેકન્ડમાં, બીજામાં અહીંયા તમારે પપ્પાનું નામ લખવાનું છે. તમારા પપ્પાનું નામ શું છે? તો તમારા પપ્પાનું નામ જે હોય તે અહીંયા તમારે તમારા પપ્પાનું નામ લખવાનું છે. ત્રીજામાં તમારે મમ્મીનું નામ લખવાનું છે. શું લખવાનું છે? મમ્મીનું નામ. તમારા મમ્મીનું નામ શું છે? અહીંયા તમારું નામ લખવાનું છે, અહીંયા તમારે તમારા પપ્પાનું નામ લખવાનું છે, અહીંયા તમારે તમારા મમ્મીનું નામ લખવાનું છે. અહીંયા તમારે ભાઈનું નામ લખવાનું છે. શું લખવાનું છે? ભાઈનું. મોટા ભાઈનું નામ હોય, નાના ભાઈનું નામ લખવાનું છે. જો ભાઈ ન હોય તો તમારા કઝિન એટલે કે તમારા મોટા ભાઈ એટલે તમારા બાપુજીનો છોકરો કે કાકાના છોકરાનું નામ અહીંયા લખવાનું છે. મારી બહેનનું નામ. અહીંયા તમારે દીદીનું નામ લખવાનું છે. મોટી હોય તો મોટી અને નાની હોય તો નાની. તમારા દીદીનું નામ લખવાનું છે. અહીંયા ક્લાસ ટીચરનું નામ લખવાનું છે. જો કે બાળકો, અત્યારે તો તમે સ્કૂલે આવતા નથી એટલે તમારા ટીચરનું નામ તમને તો ખબર ના હોય એટલે તમારે અહીંયા કાંઈ લખવાનું નથી, ખાલી આવી રીતે ડેશ મારી દેવાનો છે. અહીંયા બાળકો તમારા પ્રિન્સિપાલનું લખવાનું છે. તમે જે સ્કૂલમાં ભણો છો તે પ્રિન્સિપાલનું નામ શું છે? તો તમારે અહીંયા લખવાનું છે મહેશભાઈ. શું લખવાનું છે? મહેશભાઈ. અહીંયા બાળકો મારી શાળાનું નામ. અત્યારે તમે જે સ્કૂલમાં એડમિશન લીધું છે, જે સ્કૂલમાં તમે આવો છો તે સ્કૂલમાં તમારે અહીંયા નામ લખવાનું છે કેટલાઇઝર મોડર્ન સ્કૂલ. શું લખવાનું છે? કેટલાઇઝર મોડર્ન સ્કૂલ. હવે બાળકો તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો છે. મોબાઈલ નંબર એટલે કે તમારા પપ્પાનો નંબર કે અથવા તમારા મમ્મીનો નંબર અહીંયા તમારે લખવાનો છે. છેલ્લે 10મું, તમારા ફ્રેન્ડનું નામ લખવાનું છે. જો તમારે ફ્રેન્ડનું નામ અહીંયા તમારે લખવાનું છે. તમારે ફ્રેન્ડ એટલે કે તમારો દોસ્તાર, ભાઈબંધ જે હોય તે, અને ગર્લ્સ હોય એટલે છોકરી હોય તો તમારી બેનપણીનું નામ તમારે અહીંયા લખવાનું છે. આ હતો મારો પરિચય એટલે કે તમારો પરિચય. તમને આની ઓળખ તમને આટલું આવડતું હોય તો તમારે ગમે તે રિલેટિવમાં કોઈ પૂછે કે તમારો પરિચય આપો એટલે તમારે ફટાફટ જવાબ આપવા મળવાના. તો તમને પૂછે કોણે શીખવાડ્યું તો તમારે કહેવાનું મારા મમ્મીએ શીખવાડ્યું, મારા પપ્પાએ, મારી સ્કૂલવાળા મેડમે શીખવાડ્યું કે આ પરિચયનો કઈ રીતે આપવો. હવે તમારે યાદ આ પરિચય એકવાર તમારે સિંગલ લાઇનની નોટમાં લખવાનો છે. પછી કઈ રીતે લખવો તે મેં તમને હવે અહીંયા શીખવાડ્યું. હવે મમ્મી પાસે પૂછે તો તમારે એનો જવાબ તમારે જાતે આપવાનો છે. અસ્તુ.